હળદરની સિઝન આવે એટલે દરેક ઘરમાં હળદરને આથવામાં આવે છે અને આથેલી હળદરનો ખાવામાં ઉપયોગ કરવામાં આવે છે. પણ આજે હું તમારી સાથે કંઈક નવું જ લઈને આવી છું. આજે આપણે હળદરને સ્ટોર કરવાની રીત જોશું અને સ્ટોર કરેલી હળદરનો ઉપયોગ કઈ રીતે કરવો એ આજે હું તમને વિડીયોમાં બતાવીશ. હળદરને બરાબર પાણીથી ધોઈને કોરી કરી લેવાની છે. ત્યાર પછી હળદરની છાલ ઉતારી લેવાની છે અને પછી એના આપણે નાના નાના પીસ કરી લેશું. આ રીતે બધી હળદરની છાલ ઉતારીને હવે એને આપણે નાના નાના પીસ કટ કરી લેવાના છે. મેં બધી હળદરને કાપીને એના પીસ કરી લીધા છે. હવે આપણે એને એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દઈશું. હળદરને પીસવામાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી, કેમ કે આને આપણે લાંબા સમય માટે સ્ટોર કરવાની છે. તો લાંબા સમય સુધી સારી રહે હળદર એ માટે ફક્ત આપણે થોડું નિમક એડ કરવાનું છે. બસ થોડા નમક એડ કરીને આપણે એને પાણીનો ઉપયોગ કર્યા વગર જ પીસી લેવાની છે અને એક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. હળદર મેં પીસીને અહીંયા રેડી કરી લીધી છે. હવે આપણે આ હળદરને એક એરટાઇટ કન્ટેનરમાં ટ્રાન્સફર કરી લેશું અને સ્ટોર કરવાની છે. તમે એને અઠવાડિયું સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો અને જો તમારે 2-3 મહિના માટે કે એનાથી પણ વધારે સમય માટે સ્ટોર કરવી હોય તો તમે હળદરને ફ્રીઝરમાં મૂકી દેજો. તો તમે ફ્રીઝરમાં રાખવાથી હળદરનો 2-3 મહિના સુધી ઉપયોગ કરી શકશો અને અઠવાડિયું 10 દિવસ માટે જો તમારે હળદરનો ઉપયોગ કરવો હોય તો તમે ફ્રીઝમાં પણ સ્ટોર કરી શકો છો. અને આ હળદરનો આપણે શાક બનાવવામાં કે પછી ઉકાળા બનાવવામાં કે તમે ગમે ત્યાં લીલી હળદરનો ઉપયોગ કરી શકો છો. રોજ આપણે જે શાક બનાવતા હોઈએ એમાં આપણે સૂકી હળદરની બદલે લીલી હળદરનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો.